Subscribe to Hind Education 143 channel. સવાલ નંબર 1. ભારત સિવાય બીજા કયા દેશમાં ગાયની પૂજા કરવામાં આવે છે? A. નેપાળ, B. ચીન, C. પાકિસ્તાન, D. જાપાન. સાચો જવાબ છે A. નેપાળ. સવાલ નંબર 2. કયા દેશમાં સૌથી વધારે પોલીસ ફોર્સ છે? A. ચીન, B. રશિયા, C. અમેરિકા, D. ભારત. સાચો જવાબ છે C. અમેરિકા. સવાલ નંબર 3. કયા શહેરને સપનાનું શહેર કહેવામાં આવે છે? A. મુંબઈ, B. કોલકાતા, C. ચેન્નઈ, D. ગુજરાત. સાચો જવાબ છે A. મુંબઈ. સવાલ નંબર 4. ભારતમાં સૌથી વધારે દારૂ કયા રાજ્યમાં પીવાય છે? A. ગુજરાત, B. છત્તીસગઢ, C. ઉત્તર પ્રદેશ, D. બિહાર. સાચો જવાબ છે B. છત્તીસગઢ. તમારો છેલ્લો સવાલ છે, કયા જીવના દાંત હંમેશા વધે છે? A. હાથી, B. સસલું, C. બિલાડી, D. ઉંદર. જો તમને આ સવાલનો જવાબ ખબર હોય તો કમેન્ટ કરો, અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.